એક નવો ક્લાસ બનાવું છું. ઓકે, AWT 7. ઓલરાઈટ, આમાં બનાવું છું એક મેઇન ફંક્શન, ESVM ટેબ મારું. ઓલરાઈટ, હવે લિસ્ટનો યુઝ શું? બરાબર, તમારે મલ્ટિપલ આઇટમ સિલેક્ટ કરવી હોય, બરાબર, ફ્રોમ ગ્રુપ ઓફ આઇટમ્સ, તો તમે શું યુઝ કરશો? લિસ્ટ. બરાબર, યુઝ ટુ સિલેક્ટ મલ્ટિપલ આઇટમ્સ ફ્રોમ ગ્રુપ ઓફ આઇટમ્સ. ઓકે, તમે સિંગલ બી સિલેક્ટ કરી શકો અને મલ્ટિપલ બી. બરાબર, આમાં બે મોડ હોય. બરાબર, એક તો તમે સિંગલ આઇટમ સિલેક્ટ કરી શકો અને એક મલ્ટિપલ. ઓલરાઈટ, બરાબર. લિસ્ટ બનાવવા માટે કયો ક્લાસ છે? લિસ્ટ ક્લાસ. બરાબર, સૌથી પહેલા તમારે શું ક્રિએટ કરવી પડે? ફ્રેમ. બરાબર, ફ્રેમ f ઇક્વલ ટુ ન્યૂ ફ્રેમ. બરાબર, તમે વિન્ડો ક્રિએટ થઈ જશે. બાય ડિફોલ્ટ આ વિન્ડો શું છે? ઇનવિઝિબલ. તો તમારે આને કરવી પડશે વિઝિબલ યુઝિંગ સેટ વિઝિબલ ફંક્શન. ઓલરાઈટ, પછી હું સાઇઝ સ્પેસિફાઈ કરી દઉં, f ડોટ સેટ સાઇઝ 300 વિથ અને 300 હાઈટ. ઓકે, પછી હું બાય ડિફોલ્ટ જે લેઆઉટ છે અત્યારે કયું સ્પેસિફાઈ કરું છું? અત્યારે ફ્લો લેઆઉટ. સેટ લેઆઉટ ન્યૂ ફ્લો લેઆઉટ. ઓકે, ફ્લો લેઆઉટ નો ઓબ્જેક્ટ મેં પાસ કરી દીધો. ઓકે, સેટ લેઆઉટમાં, એટલે અત્યારે કયું લેઆઉટ સેટ થઈ ગયું? ફ્લો લેઆઉટ. ઓકે, હવે તમારે લિસ્ટ ક્રિએટ કરવી હોય તો એના માટે કયો ક્લાસ છે? લિસ્ટ ક્લાસ. ઓકે, નામ શું આપું છું? LST ઇક્વલ ટુ ન્યૂ લિસ્ટ. ઓકે, હવે આમાં તમારે શું પાસ કરવાનું કન્સ્ટ્રક્ટરમાં? કે તમારે કેટલા આઇટમ સ્પેસિફાઈ કરવા છે. ઓકે, લેટ્સ તમારે 5 કન્ટ્રી સ્પેસિફાઈ કરવી છે, તો પછી હું 5 લખું. ઓકે, બરાબર. હવે આ જે લિસ્ટ છે હું એડ કરી દઉં ફ્રેમમાં. બરાબર, તો f ડોટ એડ, પછી હું એડ કરી દઉં છું ફ્રેમમાં. બરાબર, LST. ચલો હવે રન કરીએ એટલે લિસ્ટ એડ થઈ ગઈ હશે. પણ અત્યારે કોઈ લિસ્ટમાં આઇટમ છે? ના, એક બી આઇટમ નથી. એક બી આઇટમ નથી. જુઓ, આ લિસ્ટ કેવી આવે છે અત્યારે? એમ્પ્ટી. બરાબર, તો મારે શેમાં આઇટમ એડ કરવા છે? LST માં. તો LST પાસે એનું પોતાનું એડ ફંક્શન છે. જો એડ ફંક્શન કોલ કરો, પછી જો આમાં પાછા બે વેરિયન્ટ છે. એક તમે ડાયરેક્ટ આઇટમ સ્પેસિફાઈ કરી શકો, તો સિક્વન્સમાં એક પછી એક આવશે, અને જોડે તમે આઇટમ બી સ્પેસિફાઈ કરી શકો અને ઇન્ડેક્સ બી. ઓકે, તો લેટ્સ હું સ્પેસિફાઈ કરું પહેલું ઇન્ડિયા, આપણું કન્ટ્રી, પછી USA, પછી UK, બરાબર, પછી ઓસ્ટ્રેલિયા, પછી કેનેડા. એટલે આ પાંચે પાંચ આઇટમ ક્યાં એડ થઈ ગઈ? લિસ્ટની અંદર. ઓકે, હવે શો બી કરશે. જો આવી ગયું. અત્યારે જો બાય ડિફોલ્ટ તમે એક જ આઇટમ સિલેક્ટ કરી શકો. અત્યારે તમે બાય ડિફોલ્ટ એક જ આઇટમ સિલેક્ટ કરી શકો. ખ્યાલ આવ્યો? સૌથી પહેલા તમારે શું કરવાનું? વિન્ડો ક્રિએટ કરવાની યુઝિંગ ફ્રેમ ક્લાસ. બરાબર, પછી તમારે લેઆઉટ સેટ કરવાનું. અત્યારે મેં કયું લેઆઉટ સેટ કર્યું છે? ફ્લો લેઆઉટ. ઓકે, પછી લિસ્ટ ક્રિએટ કરવા માટે તમારે કયો ક્લાસ યુઝ કરવાનો? લિસ્ટ ક્લાસ. તમે એનો ઓબ્જેક્ટ બનાવો એટલે ક્રિએટ થઈ જાય લિસ્ટ. બરાબર, એમાં તમારે આઇટમ એડ કરવી હોય તો કયું ફંક્શન છે? ઓબ્જેક્ટ આ એડ ફંક્શન છે, એ તમારે એડ ફંક્શન કોલ કરવાનું આ LST ઓબ્જેક્ટ પર. બરાબર, ઓકે, પછી આ ફ્રેમમાં આપણે આ લિસ્ટ એડ કરાવી દઈએ યુઝિંગ એડ ફંક્શન. ઓકે, હવે જુઓ, તમારે મલ્ટિપલ સિલેક્શન મોડ ઓન રાખવો હોય તો, એટલે તમે મલ્ટિપલ કન્ટ્રી સિલેક્ટ કરી શકો. બરાબર, જો લખો LST ડોટ સેટ મલ્ટિપલ મોડ. બરાબર, ટ્રુ પાસ કરો પછી તમે મલ્ટિપલ આઇટમ સિલેક્ટ કરી શકો. એટલે મલ્ટિપલ મોડ અત્યારે એનેબલ થઈ ગયો. તમે ટ્રુ પાસ કર્યું એટલે. બાય ડિફોલ્ટ અહીંયા શું હોય છે? ફોલ્સ. હવે રન કરું. જો આવી ગયું. તમારે આ જે ફંક્શન છે સેટ મલ્ટિપલ મોડ, એમાં ટ્રુ પાસ કરો. બરાબર, એટલે તમે આગળ મલ્ટિપલ આઇટમ સિલેક્ટ કરી શકો. બરાબર, આ શું છે? આપણું લિસ્ટ જાવામાં.